ચેપ્ટર નંબર 2 દશાંશ સંખ્યાઓના ગુણાકાર. સૌથી ઇઝી છે દશાંશ સંખ્યાઓના ગુણાકાર. જોઈએ આપણે કઈ રીતે દાખલા થશે. પહેલો દાખલો છે 2.7 ગુણ્યા 10. હવે આપણે જોયું હતું કે પોઈન્ટ પહેલાં તો દૂર કરવાનો છે. પોઈન્ટ દૂર કરો એટલે અહીંયા શું થશે? 27 છેદમાં અહીંયા એક પોઈન્ટ દૂર થશે. પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે છેદમાં આવશે 10 અને ગુણાકારમાં છે અહીંયા 10. બંને સાઈડથી અહીંયા ઉપર નીચેથી 10 10 કેન્સલ થશે એટલે આન્સર આવશે અહીંયા 27. આ તમારો જવાબ. ત્યારબાદ જોઈએ આપણે દાખલા નંબર 2. દાખલા નંબર 2માં છે 0.47 ગુણ્યા 100. હવે આ દાખલામાં તમારે પહેલાં પોઈન્ટ દૂર કરો તો પોઈન્ટ પછી જેટલી સંખ્યા હોય એટલા શૂન્ય મૂકવાના છેદમાં. અહીંયા છે 0.47 એટલે અહીંયા લખીએ આપણે 47 અને પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે છેદમાં આવશે 2 0 એટલે અહીંયા આવશે 100 અને ગુણ્યા આવશે અહીંયા 100. અહીંયાથી 100 કેન્સલ થાય એટલે આન્સર આવશે અહીંયા 47. ત્યારબાદ જોઈએ આપણે દાખલા નંબર 3 97.5 ગુણ્યા 100. આ દાખલામાં પહેલાં પોઈન્ટ દૂર કરો એટલે શું આવશે? અહીંયા 975 છેદમાં પોઈન્ટ પછી એક જ સંખ્યા છે એટલે છેદમાં કેટલા આવશે? અહીંયા 10 અને ગુણ્યા આવશે અહીંયા 100. ખાસ ધ્યાન આપજો દાખલામાં. અહીંયાથી 0 0 કેન્સલ થશે તો કેટલા વધ્યા? અહીંયા 975 ગુણ્યા 10. બંનેનો ગુણાકાર કરો તો 975 ગુણ્યા 10 કરો એટલે કેટલા આવશે? 9750. 10 સાથે ગુણાકાર થાય એટલે એક શૂન્ય વધારે લાગી જાય એટલે અહીંયા આવશે 9750. આ તમારો જવાબ. દાખલા નંબર 4. દાખલા નંબર 4માં છે 4.73 ગુણ્યા 100. હવે આ દાખલામાં તમારે પેલા પોઈન્ટ દૂર કરવાના છે એટલે અહીંયા થશે 473 છેદમાં આવશે અહીંયા પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે છેદમાં કેટલા આવશે? અહીંયા 1 અને 2 શૂન્ય આવશે અને ગુણાકારમાં છે અહીંયા 100. બંને સાઈડથી અહીંયાથી 100 કેન્સલ થશે એટલે આન્સર આવશે અહીંયા 473. આ તમારો જવાબ. ત્યારબાદ જોઈએ આપણે દાખલા નંબર 5. દાખલા નંબર 5માં છે 0.3 ગુણ્યા 8. પહેલાં તો પોઈન્ટ દૂર કરો એટલે અહીંયા આવશે 3 અને છેદમાં પોઈન્ટ પછી એક જ સંખ્યા છે એટલે છેદમાં આવશે 10 અને ગુણ્યા અહીંયા થશે 8. હવે અહીંયા તો કંઈ છેદ નથી ઉઠતા તો તમને બધાને ખબર છે જ્યારે ગુણાકાર કરવાનો હોય ત્યારે અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે ગુણાકાર થાય. છેદમાં કંઈ નથી એટલે અંશનો અંશ સાથે ગુણાકાર કરો તો 8 એકા 8, 8 દુ 16, 8 તેરી 24 એટલે અહીંયા આવશે 24 છેદમાં કેટલા છે? અહીંયા 10. હવે તમારે જવાબ માટે અહીંયા 10 છે તો એક પોઈન્ટ કપાય, પાછળથી પોઈન્ટ કપાય એટલે પહેલો પોઈન્ટ અહીંયા હોય જ ઓલરેડી. 10 છે એટલે એક પોઈન્ટ કપાશે એટલે અહીંયા 2 અને 4ની વચ્ચે 0 પોઈન્ટ આવશે એટલે અહીંયા આવશે 2.4. આ તમારો જવાબ. ખાસ ધ્યાન રાખજો આવા દાખલામાં. ત્યારબાદ છે 15.4 ગુણ્યા 8. આ દાખલામાં શું કરવાનું છે? તો પહેલાં તો પોઈન્ટ દૂર કરવાનો છે અને પછી ફરી પાછો ગુણાકાર કરી અને પોઈન્ટ કાપવાનો છે. તો અહીંયા તમારે પોઈન્ટ દૂર કરો એટલે અહીંયા થશે 154 છેદમાં આવશે અહીંયા પોઈન્ટ પછી એક જ સંખ્યા છે એટલે છેદમાં આવશે 10 ગુણ્યા 8. હવે અહીંયા 8નો 154 સાથે પહેલાં તો ગુણાકાર કરવાનો અને પછી એક પોઈન્ટ કાપવાનો છે. ચાલો ગુણાકાર કરીએ. 154 ગુણ્યા 8. 8 એકા 8, 8 દુ 16, 8 તેરી 24, 8 ચોક 32, 32નો બગડો વધી પડી 3. 8 પચામ 40, 40 ને 3 43નો તગડો વધી પડી 4. 8 એકા 8, 9 10 11 12 એટલે અહીંયા આવશે 1232 એટલે અહીંયા થશે 1232 અને છેદમાં આવશે 10. હવે તમને બધાને ખબર પાછળથી એક પોઈન્ટ કપાશે એટલે આન્સર આવશે તમારો 123 અને પોઈન્ટ આવશે અહીંયા 2. એક જ છે એટલે અહીંયા પાછળથી એક પોઈન્ટ કપાશે એટલે આન્સર આવશે તમારો 123.2. જોઈએ આપણે દાખલા નંબર 7. દાખલા નંબર 7માં છે 0.18 ગુણ્યા 7. તો અહીંયા થશે પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2 એટલે અહીંયા આપણે પોઈન્ટ દૂર કરીએ તો અહીંયા શું લખાશે? 18 અને છેદમાં લખાશે પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે છેદમાં આવશે 100 અને ગુણાકારમાં 7. 18 અને 7 એ બંનેનો ગુણાકાર કરો એટલે 18 ગુણ્યા 7 અહીંયા આવશે 126 અને છેદમાં આવશે 100. પોઈન્ટ કાપો
તો અહીંયાથી પોઈન્ટ કપાશે તો અહીંયા શું થશે 126. અહીંયા બે સંખ્યા છે તો બે પોઈન્ટ કપાય તો 1 અને 2 એટલે પોઈન્ટ આવશે અહીંયા, એટલે આન્સર આવશે 1.26. આ તમારો જવાબ. ત્યારબાદ જોઈએ આપણે દાખલા નંબર 8. દાખલા નંબર 8માં છે 3.6 ગુણ્યા 12. તો આ દાખલામાં છે 3.6 ગુણ્યા 12 છે તો પહેલાં તો પોઈન્ટ દૂર કરો, તો આનો પોઈન્ટ દૂર કરો તો અહીંયા શું થશે 36. છેદમાં પોઈન્ટ પછી એક સંખ્યા છે એટલે છેદમાં શું આવશે 10. વચ્ચે છે ગુણાકાર, અહીંયા પણ પોઈન્ટ દૂર કરો એટલે અહીંયા શું લખાશે 12/10. હવે અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે ગુણાકાર કરો તો અંશનો અંશ સાથે ગુણાકાર કરો એટલે શું થશે અહીંયા 36 ગુણ્યા 12 અને છેદમાં આવશે અહીંયા 10 ગુણ્યા 10. હવે ગુણાકાર કરો તો કોનો કરવાનો છે 36 ગુણ્યા 12 ગુણાકાર કરો તો દશકનું શૂન્ય, 1 છંગ 6, 1 તેરી 3, 6 દુ 12 નો બગડો વધી 1, 3 દુ 6 ને 1 7. ગુણાકાર કરો તો અહીંયા આવશે 2, 6 ને 6 12 ને 1 13 એટલે અહીંયા આવશે વધી 1 અને 3 ને 1 અહીંયા આવશે 4 એટલે અહીંયા આવશે 432 અને છેદમાં આવશે 10 ગુણ્યા 10 એટલે 100 એટલે અહીંયા આવશે 432 છેદમાં 100. હવે અહીંયા થશે પોઈન્ટ દૂર કરો આનો તો શું થશે અહીંયા બે પોઈન્ટ છે તો બે પોઈન્ટ ઉપરથી કાપો એટલે અહીંયા થશે 4.32. પોઈન્ટ હંમેશા પાછળથી કાપવાનું સ્ટાર્ટિંગ કરવાનું 4.32. ત્યારબાદ જોઈએ આપણે દાખલા નંબર 9. દાખલા નંબર 9 છે 1.04 ગુણ્યા 0.8. અહીંયા ગુણાકાર કરો તો શું થશે અહીંયા પહેલાં તો 104 અને છેદમાં 1 અને 2 એટલે અહીંયા આવશે 100 ગુણ્યા 0.8 છે તો અહીંયા શું થશે 8 અને છેદમાં આવશે 10. અંશનો અંશ સાથે છેદનો છેદ સાથે ગુણાકાર કરો એટલે અહીંયા આવશે 104 ગુણ્યા 8 અને છેદમાં આવશે 1 2 ને 3. 100 ગુણ્યા 10 1 2 ને 3 0 આવશે. 104 ગુણ્યા 8 કરો, બંનેનો ગુણાકાર કરો તો 104 ગુણ્યા 8 એટલે અહીંયા આવશે 832. આ ગુણાકાર તમારે રફમાં કરવાનો છે, આ તો અમુકમાં હું કરું છું. 832 અને છેદમાં આવશે અહીંયા 1000. પોઈન્ટ કાપો તો 1 2 ને 3 તો અહીંયા પણ 1 2 ને 3 તો પોઈન્ટ અહીંયા આવશે તો અહીંયા 832 એની આગળ પોઈન્ટ આવશે એટલે અહીંયા શું આવશે 0.832. જોઈએ આપણે દાખલા નંબર 10. દાખલા નંબર 7 10માં છે 0.07 ગુણ્યા 4.3. તો અહીંયા પણ તમારે પહેલાં પોઈન્ટ દૂર કરો તો 7 અને છેદમાં 1 અને 2 એટલે છેદમાં આવશે 100. વચ્ચે આવશે ગુણાકાર, 4.3 છે તો આને લખાશે 43 અને છેદમાં આવશે અહીંયા 10. હવે અંશનો અંશ અને છેદનો છેદ સાથે અહીંયા ગુણાકાર કરીએ તો અહીંયા શું થશે 7 ગુણ્યા 43 અને છેદમાં આવશે 100 અને 10 છે એટલે 1 2 ને 3 0 થશે. હવે અહીંયા 43 ગુણ્યા 7 બંનેનો ગુણાકાર કરો એટલે અહીંયા આવશે 301 છેદમાં આવશે 1000. 301 છેદમાં 1000 છે તો પોઈન્ટ કાપો તો અહીંયા શું આવશે 0.301 1 2 ને 3 એટલે અહીંયા પોઈન્ટ આવે એટલે શું લખાશે 0.301. દાખલા નંબર 11 છે વ્યવહારિક દાખલા છે જે આ ટાઈપના પૂછાઈ શકે છે. ધ્યાન આપો એટલે આ દાખલા પણ આવડી જશે. એક સમબાજુ ત્રિકોણની એક બાજુનું માપ 4.45 સેમી છે તો તેની પરિમિતિ શોધો. હવે તમને બધાને ખબર છે પરિમિતિ એટલે કે સમબાજુ ત્રિકોણ છે તો એની ત્રણેય બાજુનો સરવાળો એ શું થાય ત્રિકોણની પરિમિતિ. કયા ત્રિકોણની? સમબાજુ ત્રિકોણની. તો સમબાજુ ત્રિકોણની પરિમિતિનું સૂત્ર છે સમબાજુ ત્રિકોણની પરિમિતિ એનું સૂત્ર શું છે 3 ગુણ્યા બાજુનું માપ અથવા તો ત્રણેય બાજુનો સરવાળો. અહીંયા 3 લખીએ ગુણાકારમાં, બાજુનું માપ છે એનું 4.45 તો અહીંયા લખીએ આપણે 4.45. હવે અહીંયા આગળની જેમ જ ગુણાકાર આવી ગયો. અહીંયા લખીએ 3 ગુણ્યા 4.45 છે તો અહીંયા શું થશે 445 લખું તો છેદમાં કેટલા આવશે પોઈન્ટ પછી બે સંખ્યા છે તો છેદમાં શું આવશે અહીંયા 100. હવે આપણે જોઈએ ગુણાકાર કરીએ તો 445 ગુણ્યા 3, 3 પંચામ 15, 15 નો પાંચડો વધી 1, 4 તેરી 12 ને 1 13, 13 નો તગડો વધી 1, 4 તેરી 12 ને 1 13 કેટલા થશે અહીંયા 1335. તો અહીંયા લખી શકાય 1335 અને છેદમાં આવશે અહીંયા 100
100 છે તો 2 પોઈન્ટ કપાશે, તો 2 પોઈન્ટ એટલે અહીંયા પોઈન્ટ આવશે. પાછળથી સ્ટાર્ટ કરીએ 1 અને 2 એટલે અહીંયા પોઈન્ટ આવશે, એટલે અહીંયા શું થશે 13.35 અને એકમ શું આવશે અહીંયા સેમીમાં છે, એટલે એકમ શું આવશે અહીંયા સેમી. આ તમારો જવાબ. એટલે અહીંયા છેલ્લે લખવાનું આમ સમબાજુ ત્રિકોણની પરિમિતિ કેટલી છે 13.35 સેમી છે. ઓકે.